D.R. કિસાન હેલ્પ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે। મિત્રો આજે આપણે કુલ 7 ટ્રેક્ટર, 2 થ્રેશર અને 2 ભેંસ વેચવાની છે। તો મિત્રો તમારે વિડીયો પૂરો જોવાનો છે અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન પ્રેસ કરવાનો છે કે જેથી આવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે। મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરેલું હશે તો જ આ નવા વિડીયો તમને દરરોજ જોવા મળશે। અને મિત્રો મારા આ વિડીયોને શેર કરી દેજો। તમારો નાનો ભાઈ સમજીને તમારી માટે હું એટલી મદદ કરતો હોય તો તમારે આ વિડીયોને જરૂર શેર કરવાનો છે। હવે મિત્રો 1 નંબર ઉપર તમે જે મિત્રો પાવર ટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મિત્રો આ પાવર ટ્રેક 434 ટ્રેક્ટર વેચવાનું છે। મિત્રો આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મિત્રો 2007ના મોડલનું આ ટ્રેક્ટર છે। મિત્રો આ ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો મિત્રો આ ટ્રેક્ટરમાં તમને 40% જેવા ટાયર જોવા મળશે। મિત્રો આ ટ્રેક્ટરનું એન્જિન તમને 90% જેવું જોવા મળશે। મિત્રો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને મિત્રો તાલુકો, જિલ્લો અને મિત્રો ગામ અમરેલી સ્થળે પ્રોપર તમને આ ટ્રેક્ટર જોવા મળશે અને તમે રૂબરૂ સ્થળે જઈને પણ આ ટ્રેક્ટર જોઈ શકો છો। હવે મિત્રો આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો મિત્રો આ ટ્રેક્ટરની કિંમત શૈલેષભાઈએ 1,85,000 જેવી રાખેલી છે, જે એક અંદાજિત કિંમત છે। તમારે આ ટ્રેક્ટર લેવાનું હશે તો આ કિંમતમાં તમને ફેરફાર પણ કરી આપવામાં આવશે। મિત્રો તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર શૈલેષભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો મિત્રો તમારે શૈલેષભાઈને ફોન કરવાનો રહેશે। ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1। આ રીતના તમે પણ કોઈ વસ્તુ વેચવા માંગતા હોય, એટલે કે કોઈ વસ્તુની એડ મારા યુટ્યુબ ચેનલમાં આપવા માંગતા હોય તો મિત્રો મોબાઈલ નંબર મારા તમને સ્ક્રીન ઉપર જોવા મળશે અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને મારા મોબાઈલ જોવા મળશે। તો મિત્રો તમે મારો સંપર્ક કરી શકો છો, મને મેસેજ કરી શકો છો। મિત્રો 2 નંબર ઉપર તમે જે થ્રેશર જોઈ રહ્યા છો, મિત્રો આ સમ્રાટ થ્રેશર વેચવાનું છે। મિત્રો આ થ્રેશરના મોડલની વાત કરીએ તો 2020ના મોડલનું આ થ્રેશર છે, એટલે કે એકદમ નવું આ થ્રેશર છે। મિત્રો આ થ્રેશર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો મિત્રો આ થ્રેશર તમને તાલુકો ભાણવર અને મિત્રો ગામ તમને ભવનેશ્વર ગામે તમને આ થ્રેશર જોવા મળશે। મિત્રો આ થ્રેશરની કિંમતની વાત કરીએ તો મિત્રો ભરતભાઈએ આ થ્રેશરની કિંમત 2,73,000 જેવી રાખેલી છે। આ કિંમત અંદાજિત છે, તમારે થ્રેશર લેવાનું હશે તો આ કિંમતમાં તમને ફેરફાર પણ કરી આપવામાં આવશે। આ કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી। મિત્રો જો તમારે આ થ્રેશર લેવાનું હશે તો મિત્રો તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર ભરતભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો મિત્રો તમે ફોન કરીને આ થ્રેશર લઈ શકો છો। ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2, નામ ભરતભાઈ। મિત્રો આ વિડીયોને જરૂર શેર કરી દેજો કે જેથી બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચી શકે અને તેમને મદદરૂપ બને। હવે મિત્રો 3 નંબર ઉપર તમે જે મહિન્દ્રા 575 DI ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મિત્રો આ ટ્રેક્ટર પણ વેચવાનું છે। મિત્રો આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2010ના મોડલનું આ ટ્રેક્ટર છે અને બાકી તમે કન્ડિશન વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો। મિત્રો આ ટ્રેક્ટરના ટાયર એકદમ નવા જ છે, તમે જોઈ શકો છો। હવે મિત્રો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો મિત્રો આ મહિન્દ્રા 575 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર તમને મિત્રો તાલુકો બાબરા, જિલ્લો અમરેલી અને ગામ ઇંગરોડા ગામે તમને મિત્રો આ ટ્રેક્ટર જોવા મળશે। હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો આ ટ્રેક્ટરની કિંમત 3,25,000 જેવી રાખેલી છે મિત્રો હરેશભાઈએ। જો તમારે આ ટ્રેક્ટર લેવાનું હશે તો આ કિંમતમાં તમને ફેરફાર પણ કરી આપવામાં આવશે। આ કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી। જો તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય હરેશભાઈનું મહિન્દ્રા 575 DI ટ્રેક્ટર તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં 4 નંબર ઉપર તમે જે થ્રેશર જોઈ રહ્યા છો, મિત્રો આ થ્રેશર વેચવાનું છે। આ થ્રેશરના મોડલની વાત કરીએ તો 2021નું એટલે કે સાવ નવું આ થ્રેશર છે। મિત્રો આ થ્રેશર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ થ્રેશર તમને મિત્રો તાલુકો સાંચોર, જિલ્લો જાલોર રાજસ્થાન અને મિત્રો ગામ સુરી ગામે તમને આ થ્રેશર જોવા મળશે। મિત્રો આ થ્રેશરની કિંમતની વાત કરીએ તો મિત્રો આ થ્રેશરની કિંમત બાબુભાઈએ 1,50,000 એટલે કે 1.5 લાખ જેવી રાખેલી છે, જે એક અંદાજિત કિંમત છે। તમારે આ થ્રેશર લેવાનું હશે તો આ કિંમતમાં તમને ફેરફાર પણ કરી આપવામાં આવશે અને વધારે માહિતી પણ તમે મેળવી શકો છો। મિત્રો બાબુભાઈના મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર જોવા મળશે, તો તમે ફોન કરીને આ થ્રેશર લઈ શકો છો। મિત્રો તમારે કોઈ વસ્તુ લેવાની હોય અને મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર કઈ રીતના કાઢવા, તો મિત્રો આ એરા ઉપર તમે ક્લિક કરશો એટલે તમને નંબર જોવા મળશે અને મિત્રો જે વસ્તુના નંબર હોય
તે જ માલિકને ફોન કરવાનો, અન્ય માલિકને ફોન કરશો નહીં મિત્રો. હવે મિત્રો તમે જે 5 નંબર ઉપર સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો મિત્રો, આ સોનાલિકા ટ્રેક્ટર 740 DI વેચવાનું છે. મિત્રો આ ટ્રેક્ટરના મોડેલની વાત કરીએ તો મિત્રો 2005-6ના મોડલનું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટરમાં તમને મિત્રો આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. અને બાકી તમે કન્ડિશન જોઈ શકો છો મિત્રો, ટાયર પણ સારા કન્ડિશનમાં તમને જોવા મળશે. હવે મિત્રો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને મિત્રો પ્રોપર અમરેલી સ્થળે જોવા મળશે. તાલુકો, જિલ્લો અને ગામ અમરેલી. મિત્રો આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો આ ટ્રેક્ટરની કિંમત નિલેશભાઈએ 1,95,000 જેવી રાખેલી છે, જે એક અંદાજિત કિંમત છે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હશે તો આ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તો મિત્રો તમારે આ ટ્રેક્ટરની વધારે માહિતી જોતી હોય કે ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો નિલેશભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપેલા છે. તો મિત્રો તમે ફોન કરીને ટ્રેક્ટર લઈ શકો છો. 6 નંબર ઉપર તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો મિત્રો, આ મેસી 1035 સ્ટાન્ડર્ડ ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 1990ના મોડલનું આ ટ્રેક્ટર છે અને બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો આ ટ્રેક્ટર તમને 35 HPનું જોવા મળશે. અને મિત્રો આ ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો મિત્રો ટાયર પણ તમને મિત્રો 40% જેવા ટાયર જોવા મળશે. મિત્રો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી અને ગામ મિત્રો માલીલા ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો આ ટ્રેક્ટરની કિંમત પ્રકાશભાઈએ 95,000 જેવી રાખેલી છે, જે એક અંદાજિત કિંમત છે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હશે તો પ્રકાશભાઈ તમને આ કિંમતમાંથી ફેરફાર પણ કરી દેશે. જો તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર પ્રકાશભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો તમે ફોન કરીને ટ્રેક્ટર લઈ શકો છો. મિત્રો 7 નંબર ઉપર તમે જે મહિન્દ્રા ભૂમિપુત્ર 275 DI ટ્રેક્ટર જોઈ રહ્યા છો મિત્રો, આ ટ્રેક્ટર પણ વેચવાનું છે. મિત્રો આ ભૂમિપુત્ર ડિલેક ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મિત્રો 2012ની સાલનું આ ટ્રેક્ટર છે અને બાકી કન્ડિશન તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો આ ટ્રેક્ટરમાં તમને MRFના 4 ટાયર જોવા મળશે, જે 95% જેવા તમને જોવા મળશે. મિત્રો એક ગિયર અને એન્જિન એકદમ કમ્પ્લીટ છે. મિત્રો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ તમને મિત્રો રાવલ ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો મિત્રો આ ટ્રેક્ટરની કિંમત મોહનભાઈએ 3,15,000 જેવી રાખેલી છે, જે એક અંદાજિત કિંમત છે. જો તમારે આ ટ્રેક્ટર લેવાનું હશે તો આ કિંમતમાં ફેરફાર પણ કરી આપવામાં આવશે. જો તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો મોહનભાઈના મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર જોવા મળશે, તો તમે ફોન કરી અને મોહનભાઈ પાસેથી ટ્રેક્ટર લઈ શકો છો. હવે 8 નંબર ઉપર તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો મિત્રો, આ મેસી ફર્ગુસન 249 ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2000ની સાલના મોડલનું આ ટ્રેક્ટર છે. મિત્રો આ ટ્રેક્ટરનું એન્જિન 60% જેવું છે. આ ટ્રેક્ટરના ટાયર તમને એકદમ નવા જોવા મળશે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર અને મિત્રો ગામ પણ કુતિયાણા ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો મિત્રો લખુભાઈએ આ ટ્રેક્ટરની કિંમત 2,30,000 અંદાજિત રાખેલી છે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હશે તો મિત્રો તમે આ કિંમતમાં ફેરફાર પણ કરાવી શકો છો અને રૂબરૂ સ્થળે જઈને પણ આ ટ્રેક્ટર જોઈ શકો છો અને તમને યોગ્ય લાગે તે કિંમતમાં પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. તો તમારે લખુભાઈને ફોન કરવાનો રહેશે, જેમના મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર જોવા મળશે, તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. 9 નંબર ઉપર તમે જે ટ્રેલર એટલે કે ટોલી જોઈ રહ્યા છો, આ ટોલી પણ વેચવાની છે. મિત્રો આ ટોલીના મોડલની વાત કરીએ તો 2001ની સાલની આ ટોલી છે. મિત્રો આ ટ્રેલર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો મિત્રો આ ટ્રેલર તમને તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી અને ગામ મિત્રો માલીલા ગામે તમને આ ટ્રેલર જોવા મળશે. મિત્રો આ ટ્રેલરની કિંમતની વાત કરીએ તો મિત્રો આ ટ્રેલરની કિંમત 80,000 જેવી રાખેલી છે.
પ્રકાશભાઈએ જે એક અંદાજિત કિંમત છે તમારે આ ટ્રેલર લેવાનું હશે તો આ કિંમતમાં તમને ફેરફાર પણ કરી આપવામાં આવશે. આ કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. જો તમારે આ ટ્રેલર લેવાનું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 9 ઉપર પ્રકાશભાઈના મોબાઈલ નંબર આપેલા છે. તો તમે પ્રકાશભાઈને ફોન કરી શકો છો કે જેમને ટ્રેક્ટર મેસી ટ્રેક્ટર પણ વેચવાનું હતું, તેની સાથે આ ટ્રેલર પણ વેચવાનું છે. તો તમને જે વસ્તુ લેવી હોય તે લઈ શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 9, નામ પ્રકાશભાઈ. મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો હવે તમે જે 10 નંબર ઉપર મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મિત્રો આ મેસી 1035 DR ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મિત્રો 1997ના મોડલનું આ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ટાયર તમને 60થી 70% જેવા ટાયર જોવા મળશે. મિત્રો આ મેસી ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ મેસી ટ્રેક્ટર તમને તાલુકો, જિલ્લો અને ગામ મિત્રો પ્રોપર અમરેલી ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ભદ્રેશભાઈએ આ ટ્રેક્ટરની કિંમત 1,50,000 એટલે કે 1.5 લાખ જેવી રાખેલી છે, જે એક અંદાજિત કિંમત છે. તો તમારે આ ટ્રેક્ટર લેવાનું હશે પ્રકાશભાઈનું મેસી ટ્રેક્ટર તો તમને આ કિંમતમાં ફેરફાર પણ કરી આપવામાં આવશે. તો મિત્રો તમારે ભદ્રેશભાઈને ફોન કરવાનો રહેશે, જેના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 10 ઉપર આપેલા છે. ભદ્રેશભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 10 ઉપર આપેલા છે. તમારે આ મેસી ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો 11 નંબર ઉપર મિત્રો તમે જે HMT ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ HMT 3511 ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 1990ના મોડલનું આ ટ્રેક્ટર છે અને એકદમ સારા કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. વિડીયોમાં તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટરના આ ટાયર મિત્રો તમને સારા કન્ડિશનમાં 60થી 70% જેવા જોવા મળશે. મિત્રો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો મિત્રો આ ટ્રેક્ટર તમને તાલુકો ધોરેલા અને મિત્રો જિલ્લો અમદાવાદ અને મિત્રો ગામ પણ મિત્રો ધોલેરા ગામે તમને આ HMT ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો આ HMT ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો મહેશભાઈએ આ ટ્રેક્ટરની કિંમત 90,000 જેવી રાખેલી છે, જે એક અંદાજિત કિંમત છે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો તમે રૂબરૂ સ્થળે પણ જોઈ અને ટ્રેક્ટર લઈ શકો છો અને આ કિંમતમાં તમને ફેરફાર પણ કરી આપવામાં આવશે. તો મિત્રો તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 11 ઉપર મહેશભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો તમે ફોન કરી શકો છો. 12 નંબર ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. મિત્રો આ ભેંસ ચોથા વેતરમાં છે. મિત્રો આ ભેંસ 10 થી 15 દિવસની કાચી છે. મિત્રો આ ભેંસ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ભેંસ તમને તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અને ગામ વેજોદરી ગામે તમને આ ભેંસ જોવા મળશે. મિત્રો આ ભેંસની કિંમતની વાત કરીએ તો આ ભેંસની કિંમત 95,000 જેવી રાખેલી છે, જે એક અંદાજિત કિંમત છે. આ કિંમતમાં તમને ફેરફાર પણ કરી દેવામાં આવશે જો તમારે આ ભેંસ લેવાની હશે તો. મિત્રો આ ભેંસ લેવાની હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 12 ઉપર આ ભેંસના માલિકના મોબાઈલ નંબર આપેલા છે, તો તમારે ફોન કરવાનો રહેશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 12. 13 નંબર ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. આ ભેંસ મિત્રો બીજા વેતરમાં છે અને 7 મહિનાની ગાભમાં છે મિત્રો. અને મિત્રો આ ભેંસ 11 લીટર દૂધ આપે છે. મિત્રો આ ભેંસ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ભેંસ તમને તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા અને ગામ લવારા ગામે તમને આ ભેંસ જોવા મળશે. મિત્રો આ ભેંસની કિંમતની વાત કરીએ તો 45,000 જેવી ભેંસની કિંમત રાખેલી છે પ્રેમાભાઈએ. આ કિંમત ફિક્સ નથી, તમારે આ લેવાની હશે ભેંસ તો આ કિંમતમાં ફેરફાર પણ કરી આપવામાં આવશે. મિત્રો જો તમારે આ ભેંસ લેવાની હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 13 ઉપર પ્રેમાભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો તમે પ્રેમાભાઈને ફોન કરીને વધારે માહિતી પણ મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 13, નામ પ્રેમાભાઈ.